હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે તો આપણે એક એવું ખાટું મીઠું ચટપટું અથાણું બનાવી લઈશું. મતલબ કે આપણે ત્યાં કેરીની સિઝન આવે અને કેરી પાકે એ પહેલાં આપણે જાત જાતના અથાણા બનાવી લેતા હોઈએ છીએ. તો ચાલો આપણે પણ એવું જ એક અથાણું બનાવી લઈએ. તો આ તાજી ફ્રેશ અહીંયા 6 નંગ કેરી લીધેલી છે અને જોઈ શકો છો એકદમ આ નાની નાની સાઈઝની કેરી છે. હવે આટલી આ કેરી છે અને આને આપણે એકદમ ધોઈ લઈશું, એટલે સાફ કરી લઈશું. આ જે મોટી કેરી છે ને એને આપણે અલગ કાઢી દઈશું. આનું આપણે અથાણું નહીં બનાવીએ. આ એકદમ નાની નાની કેરી છે એનું આપણે બનાવી લઈશું. ત્યાર પછી આપણે સાફ પાણીથી એકદમ સરસ ધોઈ અને સાફ કરી લઈશું. તો આ કેરીને એકદમ સરસ સાફ કરી, મતલબ પાણીથી સાફ કરી અને કિચન ટોલ પર એકદમ સૂકી ડ્રાય થવા માટે આપણે થોડી વાર રહેવા દઈશું ને ત્યાર પછી આપણે મેથી પલાળી દઈશું. તો અહીંયા આ અથાણા માટે મેં આ 1 વાટકી 1 કાચનું બાઉલ જોઈ શકો છો આટલી મેથી લીધેલી છે અને એમાં 1 ચમચી મીઠું નાખ્યું છે અને 1 ચમચી હળદર, અને ત્યાર પછી આમાં પણ એ જ પાણી આપણે એડ કરી અને આને ઓવરનાઇટ આપણે પલાળી દઈશું. જોઈ શકો છો આ રીતે મિક્સ કરી લેવાનું અને ઓવરનાઇટ ઢાંકી આને મેથીને પલાળી દેવાની છે. ને ત્યાર પછી અહીંયા 2 ચમચી મીઠું લીધેલું છે અને 2 ચમચી હળદર, બંને મિક્સ કરી દઈશું. અને જે કેરી આપણે સાફ કરીને કોરી કરીને રાખેલી છે એમાં આપણે ઊભા અને આડા કાપ લગાવી લઈશું અને એક કટની અંદર આપણે આ મસાલો મતલબ હળદર અને મીઠું ભરી દઈશું. હવે આ હળદર અને મીઠું શા માટે ભરવું? તો હળદર અને મીઠું ભરવાથી આ કેરીની જે પાણી હોય છે છૂટું પડે છે અને પાણી નીકળી જાય છે. ઓવરનાઇટ આપણે આ કેરીને પણ રહેવા દઈશું ઢાંકીને. તો જોઈ શકો છો આ રીતે અંદરથી જે આ ગોઠલું, હજી પૂરું ગોઠલું નથી બન્યું, આ રીતે કાચું ગોઠલું છે એને આપણે આ રીતે કાઢી લેવાનું છે. અને જો ન કાઢવો તો પણ ચાલે, કારણ કે જ્યારે કેરી પલળી જશે અને ત્યાર પછી પણ તમે કાઢી શકો, ત્યારે પણ થોડું અલગ પડી જશે. આ રીતે કટ લગાવી અને આ આપણે મીઠું અને હળદરનું જે મિશ્રણ બનાવ્યું એ આ કેરીની અંદર આપણે ઊભા અને આડા કાપની અંદર, કટની અંદર મતલબ ભરી દઈશું. અને કોઈ એવી તપેલીની અંદર કે કોઈ એવા વાસણની અંદર આ કેરીને આપણે ઢાંકી અને ઓવરનાઇટ રહેવા દઈશું, જેથી કરીને આ કેરીમાંથી પાણી, જે કેરીનું જે મોરચુર હોય છે એ પાણી બધું અલગ છૂટું પડી જશે. અને ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. જોઈ શકો છો આ આટલી સાઈઝની મેં તાજી ફ્રેશ તમારી સામે આંબામાંથી ઉતારી અને કેરી લીધેલી છે. અને હવે આનું આપણે આગળની પ્રોસેસ બીજા દિવસે મોર્નિંગમાં કરીશું. તો આને પણ આપણે ઢાંકી અને સાઈડમાં રહેવા દઈશું. તો તમારી પાસે કોઈ એવું ઢાંકણવાળું વાસણ હોય, બવણી હોય, એમાં પણ મૂકી શકો. મેં આ રીતની તપેલી લીધી છે, એમાં હું આ બધી જ કેરી ગોઠવી દઈશ. ઉપરથી આ જે મસાલો વધ્યો એ પણ આપણે આ કેરીની અંદર એડ કરી દઈશું. ને બીજા દિવસે મોર્નિંગની અંદર આપણી આ મેથી બરાબર પલળી ગઈ છે. અને કેરીને જ્યારે ઓવરનાઇટ રાખો ને ત્યારે સવારે મોર્નિંગમાં થોડું ઉપર નીચે વચ્ચે વચ્ચે જ્યારે તમે ફ્રી હોય ત્યારે તપેલીને ઉપર નીચે કરી દેવાની, એટલે કેરી બધી બાજુની ઇવનલી એકદમ સરસ કોટ થઈ જાય પાણીની અંદર. હવે આ મેથીને છે ને આપણે કિચન ટાવલની અંદર આપણે એકદમ સરસ કોરી કરી લેવાની છે. તો જોઈ શકો છો બીજે દિવસે મોર્નિંગની આ પ્રોસેસ છે. અને કિચન ટોવલની અંદર મેં આ કેરીને મતલબ આ મેથીને એકદમ પોળી કરી દીધી છે. એટલે મતલબ એકદમ જે ભીની મેથી છે એકદમ ડ્રાય થઈ જશે અને ત્યાર પછી આપણે એનો યુઝ કરીશું. અને ત્યાર પછી કેરી પણ આપણે બીજે દિવસે મોર્નિંગની અંદર તપેલીની અંદરથી કાઢી લઈશું. એ પહેલાં તમે જ્યારે વચ્ચે વચ્ચે ફ્રી થાવ ને ત્યારે કેરીને ઉપર નીચે આ રીતે ચલાવતું રહેવાનું, એટલે ઇવનલી બધી બાજુથી મતલબ સરખી રીતે કોટ થઈ જાય પાણીની અંદર. હવે જોઈ શકો છો આપણે જે મીઠું ને હળદર મિક્સ કરીને આની અંદર ભર્યું હતું ને એનું પાણી આ છૂટું પડ્યું છે. આની અંદર તમે બીજી પણ પ્રોસેસ આપણે આગળ જોઈશું, એ પણ બનાવી શકો, બીજા અથાણા પાણીમાં યુઝ કરીશું. હવે જોઈ શકો છો આ રીતે કેરી આપણી અંદરથી એકદમ જોઈ શકો છો. આ ટાઈમે તમે આ ગોટલું કાઢી શકો. અને હવે આને પણ આપણે આ રીતે એકદમ ગોઠવી અને થોડી વાર મૂરચૂર ખતમ થઈ જાય ત્યાં સુધી આને પણ કોરી કરી લઈશું. અને ત્યાર પછી આ જે પાણી બચ્યું હતું ને એમાં મેં ચણા એડ કર્યા છે. તો આ પાણીને પણ આપણે જવા નહીં દઈએ અને ચણાને પણ આ રીતે પલાળી દઈશું. અને જોઈ શકો છો આપણો આ અથાણાના બધા મસાલા તૈયાર છે. ને મેથી એકદમ સૂકી જોઈ શકો છો, એકદમ ડ્રાય મેથી થઈ ગઈ છે આપણે જે કિચન ટોવલ પર રાખી હતી એ. અને ત્યાર પછી બનાવી લઈશું આપણે અથાણા માટેનો મસાલો. તો અહીંયા મેં આ 1 વાટકી મેથીના કુરિયા લીધા છે
તો પહેલાં આપણે એ એડ કરી દઈશું. બીજા આ જોઈ શકો છો બીજા મસાલા લીધા છે જે આપણે અથાણામાં મસાલા ઉપયોગમાં લઈએ છીએ, અને આ મસાલો આપણે ઘરે જ બનાવવાના છીએ. તો એકદમ સરસ આપણી કેરી પણ તૈયાર છે. જોઈ શકો છો ઇવનલી બધી રીતે એકદમ સૂકી ડ્રાય થઈ ગઈ છે, બિલકુલ પાણી નથી. આ રીતે આપણી કેરી તૈયાર થઈ જાય ત્યારે આ મસાલો આની અંદર આપણે ભરી શકીએ છીએ. અને હવે મસાલો બનાવવા માટે અહીંયા મેથીના કુરિયા 1 વાટકી, અડધી વાટકી રાઈના કુરિયા, થોડા તજ, લવિંગ અને વરિયાળી. ત્યાર પછી મિડલમાં આ રીતે મેં ખાડો બનાવી લીધો છે, અને થોડી એવી અંદર મિડલમાં જગ્યા કરી થોડી હળદર એડ કરી છે, અને 3 ચમચી નમક, 1.5 ચમચી ઘરનું લાલ મરચું, અને 4 ચમચી ભરીને આ કાશ્મીરી રેડ ચીલી પાવડર એડ કર્યો છે, અને 1 ચમચી હિંગ. અને ફૂલ ગરમ કરેલ તેલ જ્યારે મીડિયમ થોડું એવું ઠંડુ થઈ જાય ત્યારે આ તેલ એડ કરી અને આને ઢાંકીને 5 થી 10 મિનિટ આપણે રહેવા દઈશું. અને થોડી વાર ઢાંકીને રાખ્યા પછી, મતલબ 5 થી 10 મિનિટ આપણે ઢાંકીને રહેવા દઈશું, ને ત્યાર પછી જોઈ શકો છો આ રીતે ખોલી ઢાંકણ અને એકદમ સરસ તમારે મિક્સ કરી લેવાનું છે, એકદમ ઇવનલી મસ્ત એકદમ મિક્સ કરી લેવાનું છે. ને ત્યાર પછી આપણે આ મેથીને આની અંદર એડ કરી દઈશું. જોઈ શકો છો હું આ રીતે મિક્સ કરી રહી છું. હવે આમાં આપણે આ મેથીને એડ કરી દઈશું, અને આ મેથી એકદમ આ રીતની ડ્રાય થઈ જવી જોઈએ, આનું મોઇશ્ચર બિલકુલ ખતમ થઈ જવું જોઈએ, ત્યાર પછી જ આની અંદર એડ કરવાની છે. તો અડધી મેથી મેં રહેવા દીધી છે, અને અડધી મેથી મેં આ મસાલાની અંદર એડ કરી દીધી છે. તો આ કેરી ભરવા માટેનો મસાલો એકદમ જ તૈયાર છે, અને હજુ પણ આપણે આગળ બીજું અથાણું પણ આમાંથી જ બનાવી લઈશું. તો વિડીયો પૂરો જોજો. હવે જોઈ શકો છો આપણો મસાલો તો તૈયાર છે, અને કેરીને આ રીતે પેક હાથમાં પેક રાખી અને ઊભા આડા કટમાં એકદમ મસાલો ભરપૂર ભરી દઈશું, ને ત્યાર પછી આ રીતે બંધ કરી અને બધી જ કેરીને સાઈડ પર રહેવા દઈશું. તો ફ્રેન્ડ્સ, કેરીનું ખાટું અથાણું ખાવાના શોખીન માટે અથાણું બનીને તૈયાર છે, અને ખાવામાં એકદમ સરસ ટેસ્ટફુલ પણ લાગે છે. તો આ રીતે તમે બનાવી શકો, મતલબ થોડી કાચી કેરી હોય, નાની નાની કેરી હોય ત્યારે આ અથાણું આપણે બનાવી શકીએ. અને આમાં પણ તમે કેરીનું છીણ કરીને પણ આ રીતે આપણે કેમ હળદર મીઠામાં કર્યું એ રીતે પછી પાછું કોરું કરી અને એ પણ આની અંદર ઉમેરી અને કેરીની અંદર ભરી શકો. અને જો લાંબો ટાઈમ માટે તમારે સ્ટોર કરવાની હોય તો આ કેરી બરણીની અંદર એરટાઇટ બરણીમાં ભરી અને ત્યાર પછી તેલ થોડું ગરમ કરી, એટલે વધારે તેલ ગરમ, ફૂલ તેલ ગરમ કરવાનું, અને એ ઠંડુ થાય ત્યાર પછી આની અંદર એડ કરી અને લાંબો ટાઈમ માટે સ્ટોર કરી શકો. તો જોઈ શકો છો આપણી આ બધી જ કેરી આપણે ભરી લીધી છે, અને અથાણું બનીને એકદમ જ તૈયાર છે. અને હવે આ ચણા, તો ચણાને મેં પલાળ્યા હતા અને ત્યાર પછી આને કોરા કરી લીધેલા છે એકદમ મેથીની જેમ. અને હવે એ ચણાને આ મસાલો જે બચ્યો છે એની અંદર આપણે મિક્સ કરી દઈશું, અને ત્યાર પછી જે મેથી આપણે વધારેલી છે એ પણ મિક્સ કરી દઈશું. તો આ બન્યું ચણા મેથીનું અથાણું. ને આની અંદર પણ તમે કેરીનું છીણ જે મેથીની આપણે પ્રોસેસ કરી એ રીતે પલાળી અને થોડું પાણી નીકળી જાય ત્યાર પછી થોડું કોરું કરી અને આની અંદર ઉમેરી શકો, એ પણ ચણા મેથીનું અથાણું બને. તો આ બંને ખાટા અથાણા તૈયાર છે. તો અથાણાની સિઝન છે, તો આપણે ત્યાં તો અલગ અલગ જાતના અથાણા બનતા હોય છે. અને હવે આની અંદર તેલ ગરમ કરીને રાખ્યું હતું. તેલના મતલબ વધારે તેલ ગરમ કરવાનું, અને ગરમ ટેમ્પરેચર પરથી થોડું ઠંડુ થઈ જાય ત્યાર પછી આની અંદર એડ કર્યું છે. તો આમાં તેલ એડ કર્યું છે એ જ રીતે તમે આ કેરી જ્યારે બરણીની અંદર ભરો ને ત્યારે એમાં પણ તેલ એડ કરવાનું છે, અને લાંબો ટાઈમ માટે આ અથાણું તમે ખાઈ શકો છો અને સ્ટોર પણ કરી શકો છો. તો કેવી લાગી તમને આ અથાણાની રેસીપી જરૂરથી જણાવજો, અને ફરી પાછા મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અને જો તમને આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે કઈ રીતે અથાણું બનાવો છો. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.